ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ. સ્વાધ્યાય 11.2 જેમાં પ્રશ્ન નંબર 6 સુધી આપણે કરી ચૂક્યા છીએ. પ્રશ્ન નંબર 7થી આપણે કન્ટિન્યુ કરીએ. પ્રશ્ન નંબર 6 સુધી સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ રિલેટેડ એક્ઝામ્પલ હતા. પ્રશ્ન નંબર 7 જે છે એ ત્રિકોણના ક્ષેત્રફળને લઈને એક્ઝામ્પલ છે જે આપણે જોઈએ. પ્રશ્ન નંબર 7 જેમાં ત્રિકોણ ABCમાં ખૂણો A કાટખૂણો છે, રેખાખંડ AD એ રેખાખંડ BCને લંબ છે. અહીંયા જોઈ શકાય છે રેખાખંડ AD રેખાખંડ BCને લંબ છે. જો AB બરાબર 5 સેન્ટીમીટર, BC બરાબર 13 સેન્ટીમીટર અને AC બરાબર 12 સેન્ટીમીટર હોય તો ત્રિકોણ ABCનું ક્ષેત્રફળ શોધો અને રેખા AD ની લંબાઈ પણ શોધો. એટલે અહીંયા આપણને એક જ ક્વેશ્ચનમાં બે વસ્તુ પૂછેલી છે, ત્રિકોણનું ક્ષેત્રફળ પણ શોધવાનું છે અને રેખાખંડ ADની લંબાઈ પણ શોધવાની છે. ચલો, તો અહીંયા ત્રિકોણમાં એક ખૂણો કાટખૂણો કીધું છે. જો અહીંયા આકૃતિ આપેલી છે, જો ના આપેલી હોય તો આપણે આપણી રીતે ડ્રો કરી શકીએ છીએ. બરાબર છે. ચલો, પહેલું જે આપણે શોધવાનું કીધું ત્રિકોણ ABCનું ક્ષેત્રફળ. આપણને બધાને ખ્યાલ છે ત્રિકોણ ABCનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું છે કે 1/2 પાયો ગુણ્યા વેધ. તો આ ત્રિકોણ પરથી તમે જોઈ શકાય છે અહીંયા પાયો કાટકોણ ત્રિકોણ કીધું છે. તો કાટકોણ ત્રિકોણ છે એમાં પાયો હું આ કહી શકું અને વેધ આ 12 સેન્ટીમીટર. હવે આ નોટને હું ઊભી કરું, કાટકોણ ત્રિકોણ નીચે રહે એ રીતે કરું તો આપણને 5 સેન્ટીમીટર પાયો, તો વેધ આ થશે. અહીંયા આકૃતિને જોઈને આપણને એવું થશે BC પાયો છે અને AD વેધ છે, એ પણ સાચું જ છે. પરંતુ અહીંયા આપણને ક્ષેત્રફળ શોધવું છે તો પાયો અને વેધ બંનેનું માપ હોવું જોઈએ, જે છે નહીં. પરંતુ અહીંયા આપણને કાટકોણ ત્રિકોણમાં ખબર છે કે કાટખૂણો બનાવતી બે બાજુ હોય છે, એમાં એક બાજુ પાયો થશે અને એક બાજુ વેધ થશે. તો હું અહીંયા ત્રિકોણ ABC જે છે એનો પાયો રેખાખંડ AB અને વેધ રેખાખંડ AC છે એવું કહી શકું. તો ત્રિકોણ ABCનું ક્ષેત્રફળ હું આસાનીથી શોધી શકું. કઈ રીતે આવશે? ત્રિકોણ ABCનું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ. પાયો તમે કયો લો છો એ તમારે મેન્શન કરવું કમ્પલસરી છે. એટલે પાયો તમારી પાસે AB છે અને વેધ તમારી પાસે AC છે, કાટખૂણો બનાવતી બે બાજુઓ. ABનું માપ 5 સેન્ટીમીટર છે, ACનું માપ 12 સેન્ટીમીટર છે. અહીંયા આપણે ભાગ ઉડાડીએ એટલે 6 × 5 = 30 વધશે. બરાબર. અને ક્ષેત્રફળ કીધું છે એટલે ઓબ્વિયસ છે એનો એકમ શું આવવાનો? સેન્ટીમીટર સ્ક્વેર થવાનો છે. બરાબર. હવે તમારી પાસે ત્રિકોણનું ક્ષેત્રફળ મળી ગયું છે. તમારે શોધવાનું શું છે? આ રેખાખંડ ADની લંબાઈ શોધવાની છે. તો અહીંયા હું કહી શકું કે ત્રિકોણ ABCમાં પાયો રેખાખંડ BC, એના પરનો વેધ રેખાખંડ AD છે. તો તમારી પાસે ક્ષેત્રફળ છે, પાયો છે, તો વેધનું માપ મળી જશે એના પરથી. તો હું શું લખી શકીશ કે ત્રિકોણ ABCનું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ. હવે તમારે અહીંયા કમ્પલસરી લખવું જરૂરી છે. પાયો તમે કયો લો છો અને વેધ કયો લો છો એ. હવે ABCનું ક્ષેત્રફળ મને ખબર છે કેટલું મળ્યું? 30. બરાબર. 1/2 ના 1/2. પાયો તમે કયો લો છો? BC અને વેધ કયો છે? AD. બરાબર છે. ચલો હવે કિંમત મૂકી દઈએ. 30 = 1/2 પાયો BCનું માપ કેટલું આપેલું છે? 13 સેન્ટીમીટર ગુણ્યા AC. હવે આ બે જે છે એ સામેની બાજુ જશે તો ગુણકમાં જ થશે. 30 ગુણ્યા 2 બરાબર 13 ગુણ્યા AC. તો ACનું માપ જે છે એ આ રીતે આવશે 30 ગુણ્યા 2/13. અને 30 આપણને ખબર છે શું આવશે? 60/13. હવે તમે આનું સાદું રૂપ આપવું હોય તો પણ ભલે અને ના આપવું હોય તો પણ ભલે ચાલશે. આપણને આ વેધ મળ્યું તો વેધનું માપ આપણે શેમાં લખી શકીએ? સેન્ટીમીટરમાં. ખ્યાલ આવ્યો એક્ઝામ્પલમાં? એટલે કે આ જ ત્રિકોણ જે છે જ્યારે કાટખૂણો બનાવે એવું કહે તો જે કાટખૂણો બનાવતી બે બાજુ હોય એમાંની એક બાજુ નીચેની હશે એ જ આપણો પાયો થશે અને બીજી જે બાજુ છે આપણો વેધ થશે. એટલે એના પરથી ત્રિકોણનું ક્ષેત્રફળ મળી જશે અને પછી આપણે જોઈ શકાય છે કે આ નીચે BC પાયો છે અને રેખાખંડ AD વેધ છે. તો ક્ષેત્રફળ તમારી પાસે હોય, પાયો તમારી પાસે છે, તો વેધનું માપ મળી જાય. અથવા એ રીતે પણ પૂછી શકે, વેધનું માપ આપેલું હોય અને તમને પાયાનું માપ શોધવાનું હોય તો પણ આ મેથડથી તમે કરી શકો. ખ્યાલ આવ્યો એક્ઝામ્પલમાં? ચલો તો આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. પ્રશ્ન નંબર 8.
ત્રિકોણ ABC સમત્વી બાજુ ત્રિકોણ છે. સમત્વી બાજુ ત્રિકોણ એટલે આપણને ખબર છે કે જે ત્રિકોણમાં બે બાજુઓના માપ સરખા હોય અને એક બાજુનું માપ અલગ હોય તે ત્રિકોણને સમત્વી બાજુ ત્રિકોણ કહે છે. જેમાં AB બરાબર AC 7.5 સેન્ટીમીટર અને BCનું માપ 9 સેન્ટીમીટર આપેલું છે અને એમાંથી રેખાખંડ BC પરની ઊંચાઈ AD એટલે અહીંયા તમને દેખાય છે AD એ 6 સેન્ટીમીટર આપેલી છે. ત્રિકોણ ABCનું ક્ષેત્રફળ શોધો. એક તો ક્ષેત્રફળ શોધવાનું છે, બીજું C માંથી રેખાખંડ AB પરની ઊંચાઈ એટલે કે CE કેટલી થશે એટલે કે વેધ શોધવાનો છે. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું અહીંયા જોઈ શકાય છે. ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર 1/2 પાયો ગુણ્યા વેધ છે. તો અહીંયા પાયા પણ બે બે છે ને વેધ પણ બે બે છે. તો જેમાં પાયો અને વેધ બંનેનું માપ આપેલું હોય એના પરથી હું ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકીશ. બરાબર. અને જ્યાં આપણને બીજું આપણે રેખાખંડ CE જે વેધ છે, જો ત્રિકોણનું ક્ષેત્રફળ આપેલું હોય અને અહીંયા આપણને પાયો AB આપેલું છે, એનું માપ આપેલું છે, તો ક્ષેત્રફળ શોધાઈ જાય તો CEનું માપ મળી જાય. તો પહેલું કામ મારે શું કરવું પડશે? ત્રિકોણ ABCનું ક્ષેત્રફળ શોધવું પડશે. ચલો લખી દઉં ત્રિકોણ ABCનું ક્ષેત્રફળ. તો એનું શોધવાનું સૂત્ર શું છે? ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર 1/2 પાયો ગુણ્યા વેધ. બરાબર. ચલો તો પાયો તમે કયો લેશો? પાયો અને વેધ બંને માપ આપેલા હોય તો જ મને ક્ષેત્રફળ મળવાનું છે. તો તમને અહીંયા BCનું માપ પણ આપેલું છે અને BC પર દોરેલો વેધ ADનું માપ પણ આપેલું છે. તો એના પરથી તમને ક્ષેત્રફળ મળી જશે. ચલો BCનું માપ કેટલું આપેલું છે? 9 સેન્ટીમીટર અને વેધ AD છે એનું માપ કેટલું આપેલું છે? 6 સેન્ટીમીટર. અહીંયા અવયવ પડશે એટલે 9 ગુણ્યા 3 એટલે શું આવશે? ક્ષેત્રફળ 27 સેન્ટીમીટર સ્ક્વેર મળશે. બરાબર. તો પહેલું શોધાઈ ગયું. હવે બીજું શું કીધું છે? C માંથી રેખાખંડ AB પરનો વેધ રેખાખંડ CEની લંબાઈ શોધવાની છે. તો પાયો 7.5 સેન્ટીમીટર તમને આપેલો છે તો વેધનું માપ મળી જશે. તમારી પાસે ત્રિકોણનું ક્ષેત્રફળ પણ છે. તો હું શું લખીશ? ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ. ચલો તો પાયો તમે કયો લેશો? AB અને વેધ એટલે કે એના પરનો વેધ CE શોધવાનો છે અને ક્ષેત્રફળ તમને ખબર છે કેટલું છે? 27 સેન્ટીમીટર છે. ચલો કિંમત મૂકી દે. 27 = 1/2 પાયો ABની કિંમત કેટલી આપેલી છે? 7.5 સેન્ટીમીટર આપેલી છે અને CEની કિંમત તો હું અહીંયા ડાયરેક્ટ સ્ટેપ લખું છું. CEની કિંમત 27 છે એ બરાબર છે, એ બે સાથે ગુણાશે અને 7.5 એના છેદમાં આવશે. તો આ રીતે હું લખી શકું CE બરાબર 27 ગુણ્યા 2/7.5. હવે તમને સાદું રૂપ આપતા તો આવડે છે. તમારી રીતે તમે સાદું રૂપ આપશો તો આન્સર આવશે 7.2 સેન્ટીમીટર. સાદું રૂપ જો તમને ના આવડે આપતા બરાબર છે તો તમે રફ પેજમાં પણ ટ્રાય કરી શકો છો પાછળ. ખ્યાલ આવ્યો? તો અહીંયા એક્ઝામ્પલમાં આપણને ત્રિકોણમાં બે પાય અને બે વેધ આપેલા હોય તો આપણને ધ્યાન રાખવાનું કે હંમેશ માટે તમને એક પાયો અને એક વેધનું માપ આપેલું જ હશે તો જ તમે ક્ષેત્રફળ શોધી શકો. અને ક્ષેત્રફળ શોધાઈ જાય બરાબર છે તો એના પરથી તમે કોઈ પણ પાયો કે વેધની ઊંચાઈ તમે આ રીતે શોધી શકો છો. બરાબર છે. તો અહીંયા આપણે સમાંતર બાજુ ચતુષ્કોણમાં પણ આ રીતે એક્ઝામ્પલ જોયા હતા. ત્રિકોણના ક્ષેત્રફળમાં પણ આ રીતે એક્ઝામ્પલ જોયા છે. બરાબર છે. આ 11.2 સ્વાધ્યાયની બરાબર પ્રેક્ટિસ કરશો એટલે તમને એક્ઝામ્પલ આવડી જશે. અને આ 11.2ના જેટલા પણ એક્ઝામ્પલ છે એ તમારે રફ પેજમાં ફરીથી ગણવાની ટ્રાય કરવાની છે. બરાબર છે. હવે જ્યારે તમે કાલે સ્કૂલે આવો છો ત્યારે આપણે એક નવો ટોપિક વર્તુળ છે એ સ્ટાર્ટ કરીશું. વર્તુળનો પરિઘ, વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળનો વ્યાસ શું છે બરાબર અને એના રિલેટેડ કેટલાક દાખલાઓ પણ આપણે અગાઉના સ્વાધ્યાયમાં જોઈશું. એ પહેલાં તમારે બધાએ આ ચેપ્ટર 11.2 જે સ્વાધ્યાય છે એ કમ્પ્લીટલી આવડી જવું જોઈએ. આમાંથી કોઈ એક એક્ઝામમાં 101% પૂછાશે. સમાંતર બાજુ ચતુષ્કોણવાળો હશે યા તો ત્રિકોણનું ક્ષેત્રફળવાળો હશે. બેમાંથી એક તો હશે જ. બરાબર છે. એટલે પ્રેક્ટિસ તમારે કરવાની છે. ચલો તો અહીંયા આપણે આજનો લેક્ચર ઓવર કરીએ. બાય.